This So conference will now be recorded. નેક્સ્ટ ચેપ્ટર જે છે એ છે S5 અને આ પણ એક બહુ નાનકડું ઇઝીએસ્ટ અને સિમ્પલ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ છે જેના અંદર એનું ટાઇટલ જે સજેસ્ટ કરે છે એ પ્રોફિટ and loss for the prior period items and change in accounting estimates and policies. તો ઓબ્વિયસલી આપણે અહીંયા આ ત્રણ વસ્તુને જ સમજવાની છે. પહેલા તો પ્રોફિટ એન્ડ લોસ ફોર ધ પિરિયડની જો વાત કરીએ ને અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડનો ઓબ્જેક્ટ પણ એ જ છે કે બીકોઝ ઓફ આપણે અપ્રુવલના કન્સેપ્ટથી આપણા બુક્સ ઓફ અકાઉન્ટ્સને લખીએ છીએ અને મેચિંગ કન્સેપ્ટને પણ ફોલો કરીએ છીએ. તો જ્યારે આપણે પીએનએલ એકાઉન્ટ કે ટ્રેડિંગ એકાઉન્ટમાં લખીએ છીએ કે ફોર ધ યર એન્ડેડ ઓન 31st માર્ચ, તો એનો મતલબ એવો થયો કે આ અકાઉન્ટના અંદર આપણે એવા જ ઇન્કમ અને એવી જ એક્સપેન્ડિચરનો સમરી બતાવેલી છે કે જે 1st એપ્રિલથી 31st માર્ચ વચ્ચે અક્રુ થઈ છે. એટ મીન્સ કે આમાં એવી કોઈ વસ્તુ નથી કે જે 1st એપ્રિલ પહેલાની હોય, એવી કોઈ પણ વસ્તુ નથી કે જે 31st માર્ચ પછીની જે છે એ હશે. The objective of this account is to prescribe in the criteria of certain items in P&L account so that the comparability of financial statement can be enhanced. Profit and loss account being a particular period state covers the items of income and expenditure for the particular period. So if we are preparing profit and loss account for the year ended 31st March 2010, this implies that all the items of income and expenditure account appearing in the profit and loss pertains to the period 1/4/2009 to 31st March 2010. પણ ઓબ્વિયસલી અહીંયા એવી પણ સિચ્યુએશન જે છે એ હોઈ શકે કે જે આગળ કીધું છે એવી આઈટમ પણ હોય કે જે એકચ્યુઅલમાં પ્રીવિયસ યર્સ ને બિલોંગ કરતી હતી, પણ પ્રીવિયસ યરમાં ડ્યુ ટુ ઓમિશન એટલે આઈધર કાં તો તમે એને રેકોર્ડ કરવાનું ભૂલી ગયા હતા ઓર ડ્યુ ટુ એરર જે છે એનું રેકોર્ડિંગ નહોતું થયું અથવા તો કંઈક અલગ રીતે થયું હતું, તો એ વસ્તુ જે છે એને પણ આપણે આના અંદર એડ્રેસ કરવાની થશે, જેને આપણે પ્રાયર પીરિયડ આઇટમ્સ જે છે એ કહીએ છીએ. અને સાથે સાથે આપણે અકાઉન્ટ્સ લખવા માટે ઘણા બધા અકાઉન્ટિંગ એસ્ટિમેટ્સનો અને એનો પણ યુઝ કરીએ છીએ. તો ઓબ્વિયસલી એ અકાઉન્ટિંગ એસ્ટિમેટ્સમાં જો ચેન્જ થાય તો એનું શું કરવું એ પણ આપણે અહીંયા સમજવાનું થશે. પણ જો સૌથી પહેલા પેલો જ પાર્ટ કરીએ કે ભાઈ પ્રોફિટ એન્ડ લોસ ફોર ધ પીરિયડની વાત થઈ છે, તો જે નેટ પ્રોફિટના જે કમ્પોનન્ટ્સ છે એ ઓબ્વિયસલી તમે બે પાર્ટમાં વહેંચી શકો. તો પ્રોફિટ એન્ડ લોસ ફ્રોમ ઓર્ડિનરી એક્ટિવિટીઝ અને બીજી એક્સ્ટ્રા ઓર્ડિનરી આઇટમ. એટલે તમારું જે પીએનએલ અકાઉન્ટ જે છે એના અંદર જે તમે ઇન્કમ ને એક્સપેન્ડિચર્સ જે એન્ટર કરો છો એમાંથી જે રૂટીન તમારા બિઝનેસની સાથે જોડાયેલા જે છે બરાબર, જે ઓર્ડિનરી આઇટમ્સ કે ઓર્ડિનરી એક્ટિવિટીઝ જે તમે કરો છો એ વસ્તુ, અને બીજા એવા અકાઉન્ટ્સ કે એવી આઇટમ્સ કે જે એકચ્યુઅલમાં એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, જે વન્સ ઇન અ વાઇલ થાય છે, જે ઇનફ્રીક્વન્ટ નેચરની છે, એક્સેપ્શનલ નેચરની છે, એ આપણે અલગથી જે છે એ બતાવીશું. અને આ કમ્પોનન્ટ આપણે ઓન ફેસ ઓફ પીએનએલ એકાઉન્ટ બતાવવાના થાય છે. સૌથી પહેલા તો ઓર્ડિનરી એક્ટિવિટીઝની જો વાત કરીએ તો જે નોર્મલ આપણે જે ટ્રેડિંગ એક્ટિવિટીઝ જે કરીએ છીએ એને રિલેટેડ જે ઇન્કમ અને એક્સપેન્ડિચર્સ જે થતા આ બધા આપણે પીએનએલ એકાઉન્ટમાં બતાવીએ છીએ. નોર્મલી ઓલ આઇટમ્સ ઓર ઇન્કમ expenses which are recognized in the period are included in determination of profit and loss જે છે for the period જે છે એ થાય. So when items of income and expenditure from ordinary activities of such size and nature that the disclosure is relevant to explain performance of the enterprise for the period, આપણે આવી આઇટમ્સને સેપરેટલી ડિસ્ક્લોઝ કરવા. એટલે જનરલી નહીં તો ઓર્ડિનરી એક્ટિવિટીઝની સાથે જોડાયેલા અકાઉન્ટ્સ હોય તો તમે એક કરતા વધારે આઇટમ્સને ભેગી કરી અને એનું એગ્રીગેટ પિક્ચર બતાવી શકો છો. પણ જો આઇટમ્સ એ ટાઈપની હોય, એ નેચરની હોય, એની સાઇઝ એ ટાઈપની હોય કે જેમાં એનું જે ડિસ્ક્લોઝર તમારે દેવું બહુ જરૂરી બની જાય છે, જેથી કરીને પરફોર્મન્સ આપણે એન્ટરપ્રાઇઝનું અસેસ કરી શકીએ, તો એનો એક સેપરેટ હેડ જ હશે. ઇવન તો એ આઇટમ એક્સ્ટ્રા ઓર્ડિનરી નથી તો પણ એને આપણે અલગથી બતાવશું. જેમ કે તમે ઇન્વેન્ટરીને આપણે AS2 અપ્લાય કરીએ તો કોસ્ટ ઓર એનઆરવી વિચએવર ઇઝ લેસ થી બતાવીએ છીએ. એનઆરવી થી બતાવતા હોય તો એટલા રૂપિયા આપણે રિટર્ન ડાઉન કરવા પડે ઇન્વેન્ટરીમાંથી, તો એ રૂપિયાનું અલગથી ડિસ્ક્લોઝર થશે, અથવા તો એનું રિવર્સલ કરો તો એનું અલગથી થશે ડિસ્ક્લોઝર. રિસ્ટ્રક્ચરિંગ કોસ્ટ એરિયો બિઝનેસમાં એના નેચરમાં કે એના
અમુક આઇટમ્સમાં ચેન્જ કરી હોય તો એ રિસ્ટ્રક્ચરિંગ કોસ્ટ છે અથવા તો એના પ્રોવિઝનનું રિવર્સલ કરો તો એ અસેટ વેચો છો તો એમાંથી થતો પ્રોફિટ કે લોસ એને પણ સેપરેટલી ડિસ્ક્લોઝ કરવો પડશે. લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ વેચો એમાંથી થતો પ્રોફિટ કે લોસ જે છે એ પણ અલગથી ડિસ્ક્લોઝ કરવાનો થાય. લિટિગેશન સેટલમેન્ટ છે, પ્રોવિઝન્સના રિવર્સલ્સ છે, આ બધાના તમારે સેપરેટ અકાઉન્ટ બનાવવા પડશે, એ અલગથી બતાવવા પડશે, ઇવન ધો આ બધી ઓર્ડિનરી એક્ટિવિટીઝની સાથે જોડાયેલી વસ્તુ છે. પણ જો એક્સ્ટ્રા ઓર્ડિનરી આઇટમ્સ છે તો આનું તો સેપરેટ હેડ જ બનશે, એ કોઈ ઓર્ડિનરી આઇટમ સાથે મર્જ નહીં થાય, જેથી કરીને તમારો જે ફાઇનાન્શિયલ યુઝર જે છે એને ખ્યાલ આવી શકે કે આ આઇટમ્સ જે છે એ રૂટીનમાં નથી આવતી, આ વન્સ ઇન અ વાઇલ જે છે એ થઈ રહી છે. So extraordinary items are income and expenditure that arise from the transaction that clearly distinct from ordinary activities. They are not expected to recur frequently or regularly. અને એને આપણે સેપરેટલી જ ડિસ્ક્લોઝ કરવાનું થાય, જેથી કરીને આપણે એની ઇમ્પેક્ટ અસેસ કરી શકીએ આપણા કરંટ પ્રોફિટ કે લોસ ઉપર. જેમ કે આજે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા તમારા પ્રોપર્ટીનું અટેચમેન્ટ કરવામાં આવે કે પ્રોફિટ કે લોસ થાય ડ્યુ ટુ અર્થક્વેક, તો એ છે તમે જેના એક્ઝામ્પલ જોઈ શકો છો કે લોસ ડ્યુ ટુ અર્થક્વેક છે, અટેચમેન્ટ ઓફ પ્રોપર્ટી છે, એ 12 આપણે કર્યું છે. જો ગવર્મેન્ટ ગ્રાન્ટને રિફંડ કરો પછી કેપિટલ હોય રેવન્યુ હોય તો રિફંડ થતી હશે ગવર્મેન્ટ ગ્રાન્ટથી હંમેશા એક્સ્ટ્રા ઓર્ડિનરી આઇટમ હશે. એ રીતે તમે જો લેન્ડનું સેલ કરો તો એ એક્સ્ટ્રા ઓર્ડિનરી આઇટમ છે જે તમારે સેપરેટ આવવાનું આવશે. પ્રાયર પીરિયડ આઇટમ્સ. તો પ્રાયર પીરિયડ આઇટમ્સ એટલે એવા કોઈ પણ ઇન્કમ કે એક્સપેન્ડિચરના અકાઉન્ટ કે જે પ્રીવિયસ યરને બિલોંગ કરે છે, પણ પ્રીવિયસ યરમાં રાધર એરર કે ઓમિશનના લીધે જે છે એ આપણે એને જે તે સમયે રેકોર્ડ નથી કર્યા, એને ભૂલી ગયા છે રેકોર્ડ કરતા, અથવા તો ખોટા રેકોર્ડ થયા છે, જે અમાઉન્ટથી રેકોર્ડ થવા જોઈએ એવી રીતે થયા નથી. તો જો આવી પ્રાયર પીરિયડ આઇટમ કરંટ યરમાં આવતી હોય તો તમારે એને સેપરેટલી બતાવવી પડશે, જેથી કરીને ફાઇનાન્શિયલ યુઝર જોઈ શકે કે આ વસ્તુ કે આ આઇટમ ભલે આ બતાવી શકીએ એમાં પણ આ પીરિયડની નહોતી, એ એકચ્યુઅલમાં પ્રાયર પીરિયડની હતી. અને આવા એક્ઝામ્પલ તમે કેવા કહી શકો તો કે માનો કે તમે એરર કરી છે પ્રોવિઝન્સ ગણવામાં, એક્સપેન્ડિચર કે ઇન્કમ રિલેટેડ જે પ્રોવિઝન્સ કરતા હોય, અથવા તમે ઇન્કમ કે એક્સપેન્ડિચર લખવાનું ભૂલી ગયા છો, નોન પ્રોવિઝન ઓફ ટ્રાવેલિંગ એક્સપેન્સ કે નોન પ્રોવિઝન ઓફ સેલરી જે છે, અપ્લાઇંગ ઇનકરેક્ટ રેટ ઓફ ડેપ્રિશિએશન છે, treating operating lease as a financial lease જે છે, capitalization of borrowing cost on working capital, આ બધી આ ભૂલ છે અથવા તો ઓમિશન છે કે જે એકચ્યુઅલમાં પ્રાયર પીરિયડને બિલોંગ જે છે એ કરતું. આ સિવાય માનો કે એકને એક સ્ટોક આઇટમ બે વાર તમે ક્લોઝિંગ સ્ટોક પ્રીવિયસ યરમાં ગણતા હતા ત્યારે એકને એક આઇટમ બે વાર આવી ગયું તો આ પણ પ્રાયર પીરિયડ આઇટમ છે, કારણ કે ત્યાં એરર જે છે થઈ છે. માનો કે કોઈ એમ્પ્લોયી તમારે ત્યાંથી અત્યારે રજા વયો ગયો છે, ફોર એક્ઝામ્પલ 1 જાન્યુઆરી વિથ પે, અને 30 જૂને પાછો આવ્યો અને ત્યારે તમે એને 6 મહિનાનો એકી સાથે પગાર આપ્યો, તો ઓબ્વિયસલી આમાંથી જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચનો પગાર જ્યારે માર્ચનું યર પૂરું થયું ત્યારે જ પ્રોવાઈડ કરી દેવો જોઈએ. તમે પ્રોવાઈડ કરવાનું ભૂલી ગયા, એનું પ્રોવિઝન કરવાનું તમે ભૂલી ગયા, તો એ પ્રાયર પીરિયડ આઇટમ બનશે કે જે તમારે ટૂંકમાં બતાવવાની થાય. પણ અહીંયા નાનકડું એક્સેપ્શન છે કે જો આ એમ્પ્લોયી જે નીકળી ગયો છે, બરાબર, આ એમ્પ્લોયી જે છે એ ઓબ્વિયસલી માનો કે કોર્ટ આજે કદાચ એને તમે કાઢી મૂકો અને પછી કોર્ટના ઓર્ડર દ્વારા 6 મહિના પછી એને રીઇન્સ્ટેટ કરવો અને કોર્ટે એવો ઓર્ડર આપ્યો કે ભાઈ આને 6 મહિનાની સેલરી જે પ્રીવિયસ 6 મંથ્સની સેલરી છે એ આપવાની, તો આના અંદર તમે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચની સેલરી જો એને આપી હોય તો ઓબ્વિયસલી આ કોઈ એરર કે ઓમિશન નથી. એટલે તમે તો જાન્યુઆરીમાં એને જો કાઢી તો આજે માર્ચ મહિનામાં તમને એવું કોઈ સપનું આવ્યું હોય કે આ ભાઈને પાછો રીસેટ કરવો પડશે કે એને આપણે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચનો પગાર આપવો પડશે, એટલે તમે એને રેકોર્ડ નહોતું કર્યું તો એ પ્રાયર પીરિયડ આઇટમ ગણાય નહીં. આ જ રીતે આપણે અકાઉન્ટ્સ લખવા માટે ઓબ્વિયસલી બીકોઝ ઓફ અક્રુવલનો કન્સેપ્ટ ને મેચિંગ કન્સેપ્ટને ફોલો કરીએ છીએ તો અકાઉન્ટ્સ લખવા માટે ઘણી બધી જગ્યાએ આપણે એસ્ટિમેશન્સ જે છે એ કરીએ છીએ, જેને અકાઉન્ટિંગ એસ્ટિમેટ્સ કહેવાય. જેમ કે આજે આપણે ડેટર્સ જે છે તો ડેટર્સ બીકોઝ ઓફ ક્રેડિટ સેલ્સ આ વખતે થયું છે એના લીધે ઊભા થયા છે, તો આનું કલેક્શન નેક્સ્ટ ફ્યુચર પીરિયડમાં થશે
માનો કે એમાંથી જો રૂપિયા મળે નહીં આપણને તો બેડ ડેટ્સ તરીકે ઉડાડવા પડે, તો એ તો ફ્યુચર પીરિયડમાં લોસ તરીકે બુક કરવા પડે, જ્યારે એની રિલેટેડ ઇન્કમ હતી તમે પ્રીવિયસ યરમાં બતાવી દીધી. બરાબર. તો આ અકાઉન્ટિંગ કન્સેપ્ટ આપણો મેચિંગ કન્સેપ્ટ જે છે ફોલો નથી થતો. આવા કેસમાં આપણે શું કરીએ છીએ, તો આવા કેસમાં આપણે ઓબ્વિયસલી આવા પાસ્ટ એક્સપિરિયન્સના બેસિસ ઉપર આપણે ત્યાં જોઈએ છીએ કે ભાઈ કેટલા રૂપિયા જે છે કદાચ રિકવર નહીં થઈ શકે, અને એને રિલેટેડ એસ્ટિમેટ અત્યારે જ કરી નાખીએ છીએ, જેને આપણે પ્રોવિઝન ફોર ડાઉટફુલ ડેટ્સ કહીએ છીએ. બરાબર. આ રીતે ડેપ્રિસિએશન ગણવામાં પણ અકાઉન્ટિંગ એસ્ટિમેટ્સનો યુઝ કરો. તમે યુઝફુલ લાઈફ જે એસેટની ગણો છો એ અકાઉન્ટિંગ એસ્ટિમેટ જ છે. કેમ સ્ક્રેપ વેલ્યુ જે ગણો છો એ પણ અકાઉન્ટિંગ એસ્ટિમેટ છે. એટલે એસ્ટિમેશન ઓફ પ્રોવિઝન ઓન સન્ડ્રી ડેટર્સ છે, કે એસ્ટિમેશન ઓફ પ્રોવિઝન ફોર એની લાયબિલિટીઝ, કમ્પ્યુટિંગ ઇન્કમ ટેક્સ પ્રોવિઝન છે, યુઝફુલ લાઈફ ઓફ અસેટ છે, આ બધા વસ્તુ જે છે એ અકાઉન્ટિંગ એસ્ટિમેટ છે. અકાઉન્ટિંગ એસ્ટિમેટ્સના અંદર ટાઈમ એન્ડ વેલ્યુ ચેન્જ થતું, કારણ કે અલ્ટિમેટલી તો એ એસ્ટિમેશન જ છે. તો આની ઇફેક્ટ હંમેશા પ્રોસ્પેક્ટિવલી જ આવે, જ્યારથી ચેન્જ થાય ત્યારથી જ. જેમ કે તમે પ્રોવિઝન ફોર ડાઉટફુલ ડેટ છે, આ વખતે 2% થયું, કદાચ નેક્સ્ટ યર તમે 5% આ ચેન્જ ઇન અકાઉન્ટિંગ એસ્ટિમેટ થયો, તો એની કોઈ રેટ્રોસ્પેક્ટિવ ઇફેક્ટ દેવાની છે નહીં. એટલે effect of change in accounting estimates જે છે, if estimates pertain to the ordinary activities, then change of accounting estimates should be classified as ordinary activities. Extraordinary હોય તો extraordinary થશે. Disclosure શું થશે, તો કે જો effect of change in accounting estimates disclosing net profit or loss, the period of change, if the change affect the period only. જેમ કે તમે provision for doubtful debts કરો છો તો એક જ પીરિયડ ને બિલોંગ કરશે, તો એ જ પીરિયડમાં એની ઇફેક્ટ આવશે. પણ પીરિયડ ઓફ ચેન્જમાં પણ એની ઇફેક્ટ આવશે અને ફ્યુચર પીરિયડમાં આવશે, તો પછી આપણે એ ચેન્જ બેમાં તમારે લેવાનો થશે. જેમ કે તમે યુઝફુલ લાઈફ ઓફ અસેટમાં ચેન્જ કરો છો, તો ઓબ્વિયસલી એની ઇફેક્ટ ખાલી કરંટ યરમાં જ નહીં આવે, એ ફ્યુચર યરના અંદર પણ જે છે એ તમને જોવા મળશે. તો ઓબ્વિયસલી તમે રેસિડ્યુઅલ વેલ્યુ ફિક્સ એસેટની ચેન્જ કરો, યુઝફુલ લાઈફમાં ચેન્જ કરો, કે એકચ્યુઅલ બેડ ડેટ્સ ટર્નિંગ આઉટ ટુ બી મોર ઓર લેસ ધેન પ્રોવિઝન્સ. તો આ બધા અલગ અલગ એક્ઝામ્પલ્સ છે કે જે ચેન્જ ઇન અકાઉન્ટિંગ એસ્ટિમેટ્સ થયા કહેવાય. આની સામે અકાઉન્ટિંગ પોલિસીસ. અકાઉન્ટિંગ પોલિસીસ એટલે તમે અમુક વસ્તુઓ જે બુકમાં બતાવો છો એ જ રીતે બતાવવાના છો, એ એક તમારી મેથડ છે, એને પ્રેઝન્ટ કરવાની અને મેઝર કરવાની, જેને પોલિસીસ કહેવાય. અને આ પોલિસીસ જે છે અકાઉન્ટિંગ એસ્ટિમેટ્સની જેમ તમે મન ફાવે એમ ચેન્જ ન કરી શકો, બીકોઝ ઓફ ઇટ્સ અ પોલિસી. તો આ વર્ષે કંઈક અલગ કર્યું ને આવતા વર્ષે અલગ. જેમ કે આજે તમે સ્ટોકને ગણવા માટે ફીફોનો યુઝ કરો છો, તો પછી આવતા વર્ષે એમાં અચાનક 1 ડે એવું ન વિચારી શકો કે હાલો હવે વેઇટેડ એવરેજ કરીશું. એટલે અકાઉન્ટિંગ પોલિસીસમાં જો ચેન્જ કરવાનો હોય તો એ ચેન્જ તો જ થઈ શકે જો કોઈ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડને કમ્પ્લાયન્સ કરવા માટે. જેમ કે 1992માં AS2 રિવાઇઝ કરવામાં આવ્યું અને ત્યારે એના કોસ્ટના મિનિંગમાં ચેન્જ કરવામાં આવ્યો, અને એમાં કોસ્ટના મિનિંગમાં એવું કહેવામાં આવ્યું કે ઇન્વેન્ટરીમાં ઇન્ટરેસ્ટ કોસ્ટ જે છે ઇટ કેન નોટ બી પાર્ટ ઓફ કોસ્ટ. તો ત્યાં સુધી લોકો ઇન્ટરેસ્ટ કોસ્ટને પણ ઇન્વેન્ટરીની કોસ્ટમાં ગણતા હતા એનું વેલ્યુએશન કરવા માટે. પણ AS2માં ચેન્જ થયો તો હવે 1992 ઓનવર્ડ્સથી ઇન્વેન્ટરીના વેલ્યુએશનમાં તમે ઇન્ટરેસ્ટ કોસ્ટ નથી લેતા, તો આ અકાઉન્ટિંગ પોલિસીમાં ચેન્જ કરી રહ્યા છો કે જે અત્યાર સુધી લેતા હતા ને હવે નથી લેતા. પણ આવું ન લેવાનું રીઝન શું છે, કે તમે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડને કમ્પ્લાયન્સ કરવા માટે કરી રહ્યા છો, કે કોઈ લીગલ સ્ટેચ્યુટ કે લોને કમ્પ્લાયન્સ કરવા માટે તમે અકાઉન્ટિંગ પોલિસીના અંદર જે છે એ ચેન્જ કરો. તો જેમ કે આજે AS11 આપણે કરી રહ્યા છીએ કે તમે કરી નાખ્યું છે, તો ત્યાં કંપનીઝ એક્ટના અંદર જે ફોરેન કરન્સીની લોનમાંથી કે ફોરેન કરન્સીની આઇટમ જો બુકમાં ઊભી હોય તો જેને આપણે લોંગ ટર્મ મોનેટરી આઇટમ્સ તરીકે ડિફાઇન કરીએ છીએ, તો એના ફ્લક્ચ્યુએશન ડિફરન્સ માટેની ઓલ્ટરનેટિવ અકાઉન્ટિંગ પોલિસી આવી છે. જો તમે એ 46 નો રૂલ જો ફોલો કરો તો તમે અકાઉન્ટિંગ પોલિસીમાં ચેન્જ કરી રહ્યા છો. અત્યાર સુધી ફ્લક્ચ્યુએશન ડિફરન્સ જે રીતે નોંધતા હતા એના કરતા હવે તમે એના નોંધવામાં જે છે ફેરફાર કરી રહ્યા છો. આ ફેરફાર જે છે એ બીકોઝ ઓફ કંપનીઝ લોમાં ચેન્જ આવ્યો છે, એને કમ્પ્લાયન્સ કરવા માટે કરી રહ્યા છો. તો એ અકાઉન્ટિંગ પોલિસીમાં ચેન્જ તમે કરી શકશો. ઓર ફોર બેટર એન્ડ અપ્રોપ્રિએટ પ્રેઝન્ટેશન ઓફ ફાઇનાન્શિયલ, તમારા ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટનું બેટર પ્રેઝન્ટેશન કરવાના પર્પસથી તમે અકાઉન્ટિંગ પોલિસીસમાં ચેન્જ કરો તો પણ એ ચેન્જ જે છે એ પરમિસિબલ બનશે. આનું ડિસ્ક્લોઝર કઈ રીતે કરશો, તો કે જો મટીરિયલ ઇફેક્ટ જે છે એ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટમાં આપણે શો કરવી પડે. આ અકાઉન્ટિંગ પોલિસીમાં
જે ચેન્જ થયો છે એના લીધે જે મટીરિયલ ઇફેક્ટ આવે છે એ આપણે ફાઇનાન્શિયલ આપણે જે સ્ટેટમેન્ટ બનાવી છે એમાં બતાવવાનું થાય. This effect should be disclosed in a year of change. જે યરમાં ચેન્જ આવી રહ્યો છે એ યરમાં તમારે બતાવવાનું આવે. પણ જો એ ચેન્જની ઇફેક્ટ અસર્ટેનેબલ ન હોય, રૂપિયામાં તમે એને મેઝર ન કરી શકતા હો, તો ઇફેક્ટ ડિસ્ક્લોઝ કરવાનો. અને જો ઇફેક્ટ ઓફ ચેન્જ ઇઝ નોટ મટીરિયલ ફોર કરન્ટ યર બટ ઇટ ઇઝ અ મટીરિયલ ઇફેક્ટ ફોર લેટર પીરિયડ, ધેન ફેક્ટ શુડ બી ડિસ્ક્લોઝ ઇન ધ પીરિયડ ઓફ ચેન્જ. જો અત્યારે એકાઉન્ટિંગ પોલિસીના ચેન્જના લીધે કરંટ પિરિયડના ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પણ ફ્યુચર પિરિયડના ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટમાં ફેરફાર થશે તો પછી એના ફેક્ટ્સ જે છે એ તમારે ડિસ્ક્લોઝ કરવાના થશે. તો આ બહુ જ નાનકડું અને સિમ્પલ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ હતું AS5 જે આપણે અહીંયા પૂરું કર્યું છે, જેના ક્વેશ્ચન્સ હવે આપણે કરવાના થશે.